ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ. આપણે ગત વખતે આપણે જોયું હતું તો એની અંદર સિમ્પલ પાસ્ટ ટેન્સ, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. ઓકે, હવે આજે આપણે ત્રીજો ટેન્સ જે છે એ જ આપણે સિમ્પલ ફ્યુચર ટેન્સ એટલે કે સાદો ભવિષ્યકાળ. હવે તમને ઘણા બધા પ્રશ્નો એવા ઊભા થતા હશે કે ભાઈ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એટલે સાદો વર્તમાનકાળ, સિમ્પલ પાસ્ટ ટેન્સ એટલે સાદો ભૂતકાળ અને આ બાજુ સિમ્પલ ફ્યુચર ટેન્સ એટલે કે સાદો ભવિષ્યકાળ. તો ત્રણેયની અંદર ડિફરન્ટતા જોવા મળે છે. વર્તમાનકાળની ડિફરન્ટતા એ છે કે દરરોજ થતી ક્રિયા હોય, ટેવરૂપ ક્રિયા હોય એને આપણે સાદો વર્તમાનકાળ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે સિમ્પલ પાસ્ટ ટેન્સની વાત કરીએ તો ભૂતકાળમાં કોઈ ક્રિયા પૂરી થઈ હોય આવું દર્શાવવા માટે આપણે સિમ્પલ પાસ્ટ ટેન્સનો ઉપયોગ કરીએ છીએ એટલે કે સાદો ભૂતકાળ. અને આજે આપણે જે પોઈન્ટ ભણવા જઈ રહ્યા છે એ છે સિમ્પલ ફ્યુચર ટેન્સ એટલે કે સાદો ભવિષ્યકાળ. સાદો ભવિષ્યકાળ એટલે શું? તો હવે પછી બનવાની ઘટના, હવે પછી બનવાની ક્રિયાને રજૂઆત કરવા માટે સાદા ભવિષ્યકાળનો ઉપયોગ કરવામાં આવે છે. આ છે ડેફિનેશન. એ જ પ્રમાણે સેન્ટેન્સ ફોર્મ્યુલા. સેન્ટેન્સ ફોર્મ્યુલા મતલબ વાક્ય રચના. શું કહેવાય ને? વાક્ય રચના. તો મેં વાત કરી છે કે વાક્યતા શું છે? તો કર્તા પ્લસ શેલ અથવા વિલ પ્લસ મૂળ ક્રિયાપદ પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દ. અન્ય શબ્દ કોમન છે, આપણે લખ્યો નથી કારણ દરેક વખત લખવાની કોઈ જરૂર છે નહીં. તો આ છે સેન્ટેન્સ ફોર્મ્યુલા જે તમારે બરાબર તૈયાર કરવાની રહેશે. હવે આપણે વાત કરીએ તો એના ટુ બી કયા કયા છે? તો ટુ બી છે શેલ અને વિલ. તો આપણે જ્યારે પહેલા જોતા હતા તો શેલ અને વિલ નો ઉપયોગ કેવી રીતે થાય? તો આઈ આપેલો હોય અને વી આપેલો હોય તો આપણે શેલ નો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે કર્તા તરીકે યુ, હી, શી, ઇટ આપેલ હોય તો વિલ નો ઉપયોગ કરવામાં આવે છે. આ બાબત તમને પણ ખબર છે. પરંતુ મિત્રો અત્યારે હાલની પરિસ્થિતિ જોઈએ તો દરેક લોકો શું કરતા હોય છે કે વિલ નો ઉપયોગ કરતા હોય છે. આઈ હોય, વી હોય પણ શાનો ઉપયોગ કરતા હોય છે? વિલ નો ઉપયોગ. તો કેમ? તો ત્યાં ફરજિયાત પણ બતાવતા હોય છે. બરાબર? એટલા માટે ત્યાં હવે વિલ નો પણ ઉપયોગ તમે કરી શકો છો. ઓકે, આગળ આપણે જોઈએ. હવે તમને ખબર કેવી રીતે પડે કે આ વાક્ય ભવિષ્યકાળનું છે? ખબર કેવી રીતે પડશે તમને? તો એના માટે નિશાની, કીવર્ડ્સ આપેલા છે તમને. અહીંયા આપ્યું છે ટુમોરો, ટુમોરો નહીં, ટુમોરો આવતીકાલે. એના ઇફ આપેલું હોય, અનલેસ આપેલું હોય, નેક્સ્ટ શબ્દ આપેલું હોય. નેક્સ્ટ એટલે આવતા અઠવાડિયે, નેક્સ્ટ વીક, નેક્સ્ટ મંથ, આવો શબ્દ પ્રયોગ આપણે કરતા હોઈએ છીએ. એટલે ટુડે, આ જે બધા શબ્દો જે આપેલા છે એ શબ્દો છે આપણે ભવિષ્યકાળ. કયા કાળના છે? ભવિષ્યકાળના. જોયું તો આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં ડેલી શબ્દ વધારે આવતો હતો, એવરીડે આવતો હતો. ભૂતકાળની અંદર યસ્ટરડે, લાસ્ટ શબ્દ આવતો હતો. એમ ભવિષ્યકાળમાં ખાસ નેક્સ્ટ અને ટુમોરો શબ્દ વધારે જોવા મળે છે. બરાબર? તો આ તમારી સેન્ટેન્સ ફોર્મ્યુલા અને વાક્ય રચના જે આપણે વાત કરી અને કીવર્ડ્સ આ બંને બરાબર તૈયાર કરી જ દેવાના છે. એના ઉપર તમને બ્લેન્ક્સ આવશે. તો બરાબર ધ્યાન રાખશો. અહીંયા આપ્યું છે ધ ફાર્મર્સ ખાલી જગ્યા ઓન સ્ટ્રાઇક ટુડે. ટુડે એટલે આજે ખેડૂતો સ્ટ્રાઇક ઉપર જશે, હજુ ગયા નથી. એટલે કે ભવિષ્યમાં થવાની ક્રિયા કેવી છે? બાકી છે. માટે એને ટુડે ઉપરથી નક્કી કરો છો કે સિમ્પલ ફ્યુચર ટેન્સ છે. અહીંયા ફાર્મર્સ બહુવચન છે તો બહુવચન માટે આપણે શાનો ઉપયોગ કરીએ છીએ? વિલ નો ઉપયોગ. અને ક્રિયાપદનું મૂળ રૂપ ગોનું ગો. ઓકે મિત્રો, તો આ થઈ ગયું તમારે અને ખાલી જગ્યા. સુરેશ ખાલી જગ્યા ટુ ગોટ ટુમોરો. અહીંયા ટુમોરો ઉપરથી નક્કી કરી દીધું કે ભવિષ્યકાળનું છે વાક્ય. તો ભવિષ્યકાળ હોય તો આપણે મૂકીશું શેલ અથવા વિલ પ્લસ ક્રિયાપદનો મૂળ રૂપ. અહીંયા મૂકીશું આપણે વિલ પ્લસ પ્રેનું પ્રે શબ્દ મૂકવામાં આવે છે. બરાબર? એવી જ રીતે આપણે વાત કરીએ
તો અહીંયા આઈ આપ્યું છે તો એને કહ્યું છે કે ભાઈ આની જોડે શેલ પણ તમે will પણ મૂકી શકો છો મિત્રો બરાબર તો અહીંયા હાલ પૂરતું આપણે મૂકીએ છીએ અહીંયા શેલ બરાબર અને જો will મૂકશો તો ફરજિયાત કોણ થઈ જશે અહીંયા c નું c તો આ પ્રમાણે અહીંયા જે આપણે જે છે એ આપણે શું કર્યું બ્લેન્ક્સ જોઈએ આપણે કે આ રીતે તમારે પરીક્ષા અંદર પૂછાઈ શકે છે આનું હકાર નકાર કરવું હોય તો તમને એક એક્ઝામ્પલ આપું છું તમે જાતે ઘરે બનાવી શકશો બરાબર તો દાખલા કે તમારે શું કરવાનું કે આપણે નકાર બનાવવું છે તો ધ ફાર્મર્સ તો એનું એ જ ધ ફાર્મર્સ will નું will મૂકો વચ્ચે શું મૂકી દેવાનું નોટ અને ગો ઓન સ્ટ્રાઇક ટુડે તો આ શું બની ગયું તમારું નકાર બની ગયું મિત્રો હવે આપણે બનાવવું છે પ્રશ્નાર્થ તો પ્રશ્નાર્થમાં કશું નહીં કરવાનું will આગળ લઈ જો અને કરતા પાછળ લઈ લો એટલે તમારું બની જશે પ્રશ્નાર્થ અને નોટ શબ્દ જે છે એને શું કરવાનો છે દૂર કરવાનું છે આપણે બનાવીએ વાક્ય will the farmers go on strike today એટલે પ્રશ્નાર્થ બરાબર આ રીતે તમે હકાર આવી ગયું પ્રશ્નાર્થ આ રીતે તમે ઘરે પણ આ વાક્યનું બનાવી શકો ઓકે ખ્યાલ આવી ગયો હવે આપણે અહીંયા નકારના પ્રશ્નની વાક્યતા પણ મેં લખી છે બરાબર પેલા વાક્ય સમજાય આપણે બ્લેન્ક્સ પણ જોઈ લઈએ બરાબર ને તો એ જો નકારમાં શું કર્યું છે કરતા શેલ અને will પણ વધારાનું શું મૂક્યું આપણે નોટ શબ્દ નોટ આવ્યો વાક્ય કયું બની જશે નકારાત્મક અને પ્રશ્નાર્થ બનાવવું હોય તો પ્રશ્નાર્થની અંદર પહેલા શું આવશે શેલ અથવા will પછી આવશે કરતા ક્રિયાપદ મૂળો કર્મ અને શબ્દ કોમન છે અહીંયા તમારે આવી ગયું પ્રશ્નાર્થ શું આવી ગયું પ્રશ્નાર્થ શબ્દ આવી ગયો છે ઓકે ખ્યાલ આવી ગયો હવે બરાબર ધ્યાન આપશો તમે કે અહીંયા નકારાત્મક છે પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી બરાબર આપણે જોવાનું એમાં નિશાની કઈ આપી છે યુ ખાલી જગ્યા નોટ ખાલી જગ્યા ટુ સ્કૂલ નેક્સ્ટ શબ્દ આવ્યો છે કયો શબ્દ આપ્યો છે નેક્સ્ટ તો નેક્સ્ટ ઉપરથી તમે નક્કી કરી શકો છો કે આ વાક્ય ભવિષ્યકાળ છે જો ભવિષ્યકાળ હોય તો યુ ની જોડે શું મૂકી દેવાનું will અને ક્રિયાપદનું મૂળ રૂપ ગોનો ગો મૂકશો બીજું વાક્ય જોઈએ તો બીજું વાક્યમાં જુઓ આ નકાર છે પણ અહીંયા તમને શું આપ્યું છે આ પ્રશ્નાર્થ પણ કયું પ્રશ્નાર્થ વર્તમાનકાળ ભૂતકાળ કે ભવિષ્યકાળ તો એ જોઈએ આપણે ટુમોરો શબ્દ આપ્યો છે એટલે ભવિષ્યકાળ છે તો અહીંયા શું આપ્યું છે she તો she ની જોડે શું મૂકશો તમે will અને પાછળ ક્રિયાપદનું મૂળ રૂપ મૂકવામાં આવે છે ત્યારબાદ આપણે જોઈશું બીજું પણ પ્રશ્નાર્થ છે તો અહીંયા કયો શબ્દ આપ્યો છે યુ તો યુ ની આગળ તમે શું મૂકશો પાછો will શબ્દ મૂકશો અને પાછળ ક્રિયાપદનું મૂળ રૂપ મૂકશો પણ ખબર કેવી રીતે પડી તો નેક્સ્ટ ઉપર તમે નક્કી કરી દીધું છે ખ્યાલ આવ્યો બરાબર લાસ્ટ સેન્ટેન્સ બરાબર લઈને આપશો નકાર છે આઈ આપેલો છે અહીંયા આપણે તમને ટુમોરો શબ્દ આપેલો છે તો આની જોડે શું મૂક્યું છે આપણે તો અહીંયા આપણે આગળ જોયું તો આપણે બરાબર તો આની જોડે શેલ પરંતુ મિત્રો જો કોઈ will લખશે તો ખોટું પડશે નહીં એનું રીઝન છે કે એ વખત જો will હશે તો ફરજિયાત પણ બતાવે છે ઓકે તો અહીંયા આની જોડે શેલ અથવા will પણ તમે મૂકી શકો છો અને પાછળ ક્રિયાપદનું મૂળ રૂપ એટલે ગોનો ગો તો આ રીતે આપણે સિમ્પલ ફ્યુચર ટેન્સ અહીં આપણે પૂર્ણ કરીએ છીએ અને કંઈ પણ ખબર ના પડે તો હું દરેક વખતે કહેતો હોઉં છું મિત્રો કે મને કોન્ટેક્ટ કરજો બરાબર ઘણા વિદ્યાર્થીઓના નંબર ફોન આવે તમારા પર કે સાહેબ બહુ સરસ તમે ભણાવો છો પણ અમુક ખબર ના પડે તો તમે મને પૂછી શકો છો કોઈ એવું વાક્ય હોય ટેન્સ તો તમે મને પૂછી શકો છો મારો કોન્ટેક્ટ નંબર છે એ તમારે મને અવશ્ય કોન્ટેક્ટ કરી શકો છો ઓકે થેન્ક યુ